હેલો મિત્રો, વેરી ગુડ ઇવનિંગ. જો આપણે આવી ગયા છે આપણી વાડીએ અને આજે છે રવિવાર. વાગ્યા છે 4:30 પોણા 5 જેવું થયું અને જો અહીંથી દેખાય લગભગ પપ્પા ટ્રેક્ટર હાકે છે. કેમ એલા કપિલ કંઈક નહીં મેળ આવે, મારે જ જવું જોઈએ. એ તમને ના આવડે, રેવા દો. પપ્પા એમ કે આમાં પાણી પાવું જોઈએ, આમાં દાંતી અટકી નથી. જો હવે ડ્રાઈવર બદલી ગયા છે, હવે જોઈએ દાંતી બેહે કે શું થાય છે. મિત્રો આ બાજરા વાળું છે, આ ચોખ્ખું કરીને આમાં ટ્રેક્ટર હાકીએ છીએ. હવે જો પપ્પા કીધે નહોતું બે હતું, હા અમારા કારીગર હું બે ડગરાવી નાખીએ. હાલે મજાનું. કેમ બેહાડતા હતા તમે? નો બે નો બે એમ કે ખાલી માર ખાલી. તો જૂનવાણી ગરતિયું ખાતર હે હો, એટલું આ બધું. હા પછી આમ ત્રાહું હાકી નાખજો. એ શું કરો પછી બાપા? દવા સીતાફળીના પાન. અને આ છે ને ઓલી અળવી ના, આ શું છે? ઓલા આંકડો લાગે, આંકડો, કરણ, સીતાફળીના પાન. દવા બને હે, દવા આવડી હજી ઓલો આંબામાં છાંટવા હાટું.